वंदे बोधमयं नित्यं गुरुं शंकररूपिणं यमाश्रितो हि वक्रोपिः चंद्रः सर्वत्र वन्द्यते बन्दव गुरुपदकंज कृपा सिंधुनरूपहरि महामोहतम पुंज जासु बचन रवि करनि कर जासु बचन रवि करनि कर। सबने मारा प्रणाम, जय सियाराम। गिरा मुखर तन अरद भवानी रति अति दुखित तनुपति जानी विष वारुणी बंधु प्रिय जेहि कहिय रमा सम किमि वैदेहि जो छवि सुधा पयो निधि होई परम रूपमय कच्छपु सोई सो बार जुमंदरु श्रृंगारु मते पानी पंकज निज मारु ए विधि उपजे लक्षी जब सुंदरता सुख मूल तदपि सकोच समेत कभी कहिसी समतूल। तुलसीदास जी के छे के सीता जी तुलना हूँ कोनी जोड़े करूँ, गिरा मुखर तन अरद भवानी। सरस्वती जी बहु मुखर छे, बहु बोले छे, भवानी नू तो अर्धु जंग छे, अर्ध नारी नटेश्वर ना इनो ए लीधे। अने रति आम तो इनो सुंदर छे, पण एम के पति एम के बड़ी गया छे, एटले एम के बहु दुखी छे, एटले एनी जोड़े पण मारे सीता माता नी सरखामणी न थाय। अने बीस बारुणी बंधु प्रिय जेही, जेनो जेना एम के इनो भाईओ सगा वाला वीस ने इनो मदिरा जेवा छे, ए रमा एटले लक्ष्मी, ए लक्ष्मी नी जोड़े हूँ केवी रीते एम के सीता नी वैदेही नी तुलना करी सकू एम के। एटले कारण के आपणे लास्ट टाइम जोता था कि भाई लक्ष्मी नो जन्म तो खारा समुद्र माथी थयो, अने तेमा एम के इनो विष्णु काचबो थया, अने रवैयो कर्यो मंद्राचरणो, अने वासुकी नागनु दोरडू कर्यु, अने देव ने दानवो एनो वलोयु, त्यारे एम के लक्ष्मी जी इनो पैदा थया। अने लक्ष्मी जी तो एकला लक्ष्मी जी नहीं, जोड़े जोड़े तो अमृत तो निकल्यु, पण अमृत नी जोड़े जोड़े एम के विषय निकल्यु, इनो कलंक वारो चंद्रमा पण निकल्यो, मदिराए निकली, रंभा पण निकली, आ बधानी जोड़े एम के लक्ष्मी जी निकल्या, ए लक्ष्मी जी जोड़े हूँ सीता जी नी तुलना केवी रीते करी सकूं एम के। तो एम के केवी रीते एनो लक्ष्मी नी उत्पत्ति थाय, तो ए लक्ष्मी नी पछी हूँ सीता जी जोड़े तुलना करी सकूं केवी रीते एम के एनो। तो के कदाच जो आवुं थाय, तुलसीदास जी के आवी रीते जो लक्ष्मी पैदा थाय, तो कदाच एम के इनो सीताजी जोड़े एमनी तुलना थई सके एम के। केवी रीतना लक्ष्मी जी पैदा थाय, तो के छे के जो छबि सुधा पयो निधि होई परम रूपमय कच्छपु सोई सो बारजु मंदरु सिंगारु मते पानी पंकज निज मारु एहि विधि उपजे लक्षी जब सुंदरता सुख मूल तदपि सकोच समेत कवि कहिसी असमतूल। तुलसीदास जी के जो कदाच एवं थाय के जो छबि सुधा पयो निधि होई, पयो निधि एटले के समुद्र, समुद्र एम के सौंदर्य नो अमृत रूपी समुद्र इनो होय, सौंदर्य नो अमृत रूपी समुद्र होय, एटले के
આ ગયા પેલા સમુદ્રનું મંથન અમૃત માટે થયું હતું બરાબર. લક્ષ્મી તો છોટભાઈ સાઈડ પેલું શું કે પેલું સાઈડ પ્રોડક્ટ કે ને એવું હતું, કારણ કે એમની આખો સમુદ્ર મંથન થયું તે લક્ષ્મીજીને પેદા કરવા માટે નતું થયું. આપણે બધા જાણીએ સમુદ્ર મંથન અમૃતને પેદા, એટલા માટે અમૃત છેલ્લે પેદા થયું હતું ચૌદમું રત્ન એનો ચૌદમા આગળમાં. એટલે તો લક્ષ્મીજી તો બાય પ્રોડક્ટ હતા. એટલે એમ કે પણ એમ કે આ ફરી એમ કે સમુદ્રને આપણે મંથન કરીએ ખાલી લક્ષ્મીજી જ માટે, અમૃત માટે નહીં, કારણ કે આ તો અમૃતનો સમુદ્ર છે, સૌંદર્ય સૌંદર્ય રૂપી અમૃતનો સમુદ્ર હોય. અને પછી એ સમુદ્ર જો છબી સુધા પયો નિધિ હોય પરમ રૂપમય કચ્છપુસ હોય, કચ્છપુ એટલે કાચબો, અને પરમ રૂપ પરમ રૂપ રૂપી કાચબો હોય એનો, અને શોભા રજુ શોભાનું દોરડું હોય, ત્યાં તો વાસુકીનું દોરડું હતું પણ શોભાનું દોરડું હોય, અને મંદરું શ્રીંગારું એટલે શ્રીંગારનો મંદરાચળ હોય. હવે તમે વિચાર કરો કે અહીંયા કેટલું કેટલું, એક તો સૌંદર્યનો અમૃત રૂપી સમુદ્ર, પરમ રૂપ વાળો એનો કાચબો, શોભાનું દોરડું, અને ખુદ શ્રીંગારનો રવૈયો, એમ કે આવી રી અને એ અને મા અને એને એને મથે કોણ, તો મથે પંક મથે પાની પંકજ નિજ મારું, પંકજ એટલે કામદેવ, ખુદ કામદેવ પોતે એમ કે જે ખૂબ રૂપાળા છે એ કામદેવ જો આને મથે આ સમુદ્રને, અને એમાંથી એમ કે જો એમ કે સીતા માતા એનો એટલે લક્ષ્મીજી સોરી લક્ષ્મીજી બહાર આવે તો એમ કે કદાચ વિચાર કરી શકાય એ લક્ષ્મીને સીતા જોડે સરખામણી કરવાનો. તો અહીંયા એનો આગલી વખતે જે સમુદ્ર મંથન હતું એમાં તો દેવ ને દાનવ, એક બાજુ દેવ ને બીજી બાજુ દાનવ, એ બે ભેગા થઈને મથતા હતા, પણ અહીંયા તો છોટુભાઈ ખાલી કામદેવ એકલા જ, મથે પાની નિજ મથે પાની પંકજ નિજ માર, એટલે ગામડામાં જે મોટા થયા હશે એનો એ બધાને ખબર હશે કે આ વલોણું વલવાનું હોય ને, આ બચુ મામાને ઘરે તો હું હંમેશા ત્યાં જોતો એનો મામાને ઘરે, એટલે ત્રણ જણથી પણ ખેંચી શકાય ત્રણ બાજુ, બે જણથી પણ ખેંચી શકાય, અને એકલો હોય ને ત્યારે ખીટીએ એક બાજુ થોડું એને સપોર્ટ આપવો પડે રવૈયાને, પણ એક જણ પણ ખેંચી શકે રવૈયાને સપોર્ટ આપીને, એટલે ત્રણ જણ કરી શકે, બે જણ કરી શકે અને એક જણ પણ કરી શકે. એટલે આ ખારા સમુદ્રને મથવા માટે દેવ બાજુ હતા અને એક બાજુ દાનવો હતા, પણ આ જે એમ કે એનો પરમ રૂપ વાળો જે એમ કે સમુદ્ર છે એમ કે એને જયારે મથવાનો છે એમ કે અમૃત નો સમુદ્ર ને, ત્યારે એમ કે કામદેવ મથે, અને એમ કે શ્રીંગાર નો રવૈયો હોય, શોભાનું દોરડું હોય, એમ કે પરમ રૂપ વાળો કાચબો હોય, એમ કે તો કદાચ એમાંથી જે લક્ષ્મી ઉત્પન્ન થાય, અને એ ખાસ લક્ષ્મી માટે જ વલોવેલું હોય, બીજું કોઈ એની અંદર આડાવડા રત્નો હોય નહીં, તો એમ કે કદાચ હું વિચાર કરી શકું. પણ કેવી રીતે, એહી વિધિ ઉપજેલા ચીજબ સુંદરતા સુખ તદપિ સકોચ સમેત કવિ આટલું બધું રૂપ ને શ્રીંગાર ને શોભા ની જોડે થી ઉત્પન્ન થયેલા જે લક્ષ્મીજી હોય એને સીતાજી જોડે કહેવા માટે કવિઓને સંકોચ કેમ થાય, તદપી સંકોચ સમેત કવિ કહી સીય તુલતુ, તો એ લોકોને સંકોચ શેનો થાય, તો કે સંકોચ એનો થાય કે આટલા બધા વસ્તુની જોડે લક્ષ્મીજી ઉત્પન્ન તો થયા પણ એ લક્ષ્મીજીની પેદાશ થઈ કોના દ્વારા, તો કે છે કે કામદેવ દ્વારા, એટલે કામદેવ દ્વારા થઈ એ તો લૌકિક કહેવાય, કામદેવ તો લૌકિક એનો છે એમ કે અલૌકિક નથી એમ કે, અને સીતા માતાનું જે રૂપ છે એ અલૌકિક છે, એટલે એ આટલું બધું કરવા છતાંય કામદેવ એમ કે લૌકિક પેદા કરી શકે અલૌકિક રૂપને પેદા ન કરી શકે, એ એટલા માટે એમ કે કવિઓને એમ કે થોડો સંકોચ થાય આ લક્ષ્મીને સીતા માતા જોડે સરખાવવા માટે. ચલી સંગલે સખી સયાની દાવત ગીત મનોહર વાની
सोहन वल तनु सुंदर सारी जगत जननी अतुलित छवि भारी भूषण सकल सुदेश सुहाए अंग अंग रुचि सकिन बनाए रंग भूमि जब सी पगुधारी देखी रूप मोहे नर नारी हर शिशुरन दान दुबी बजाई बरसी प्रसुन अपचारा गाई पानी सरोज सो जय अवचट चित सकल बुआला सिय चकित चित राम ही चाहे मोह बस सब नर नाहा मुनि समीप देखे दो भाई लगे ललकी लोचन निधि पाई गुरु जन लाज समाज बड़ा देखी सी सकुचानी लागी बिलोकन सखिन तन रघुबीर ही उरहानी। અહીં આપણે જોયું કે ખારા સમુદ્રનું પણ મંથન થયું અને પછી એનો આ અમૃત રૂપી સમુદ્ર હતો એમ કે એનો સુંદરતાનો એનું પણ મંથન થયું એક બીજું મંથન એનો રામચરિત માનસમાં છે અત્યારે આપણે એને એને બહુ એનો એમાં નથી જવું કારણ કે પ્રસંગ એનો અયોધ્યા કાંડનો છે પ્રેમ અમીય મંદરૂબિરહુ ભય ભરત પયોધિ ગંભીર મથી પ્રગટેવુ સુર સાધુહિત કૃપા સિંધુ રઘુવીર એક સમુદ્ર ને ભગવાન રામજી પોતે મથે છે અને ત્યાંય રામજી એકલા છે મથવાની અંદર યુ નો પણ એ આપણે જો કદાચ આપણી આપણી યાત્રા ત્યાં સુધી પહોંચશે અયોધ્યા કાંડ સુધી ત્યારે જોઈશું યુ નો પણ એમ કે ત્યાં પણ સમુદ્ર મંથન ની વાત છે એમ કે અહીંયા આગળ તુલસીદાસજી સીતા માતાની એનું સુંદરતાનું વર્ણન કરે છે જેવું રામજીની સુંદરતાનું વર્ણન કર્યું એવું સીતા માતાની સુંદરતાનું વર્ણન છે અને એમાં કીધું કે જ્યારે રંગભૂમિમાં સીતાજી ત્યાં એનો પ્રવેશ કર્યો ત્યારે સીતાજીને જોઈને બધા જ નર નારી રાજાઓ બધા મોહ પામી ગયા એમ કે કહીનો અને સીતાજી પોતે પોતાના હાથમાં પાણી સરોજ સોહ જય માલા અવચટ ચિતે સકલ બુઆલા સિય ચકિત ચિત રામ હિ ચા ભય મોહ બસ સબ નર નામ સીતાજીના યુ નો હાથમાં કરકમળમાં જયમાળા હતી અને જયમાળા લઈને સીતાજી ચાલતા ચાલતા ત્યાં આયા અને સીતાજીએ એક એનો અવચટ ચિતે સકલ ભુવાલ અવચટ ચિતે એટલે ઉડતી નજરે સીતા માતાએ હાથમાં જયમાળા છે અને પ્રવેશ ત્યાં કર્યો ધનુષ્ય ભૂમિની જગ્યા પર એનો ધનુષ્ય ભંગની ભૂમિની જગ્યા પર અને પછી એમને ઉડતી નજરે ચારે બાજુ જોયું પણ એ ઉડતી નજરે જ્યારે સીતા માતાએ ચારે બાજુ જોયું ને ત્યારે બધા રાજાઓ ખુશ થઈ ગયા ઓ જુઓ અમને જોઈ છે અમને જોઈ છે અમને જોઈ છે એનો પણ સીતા માતા કઈ રાજાઓને જોતા નતા એનો સિય ચકિત ચિત રામ હિ ચાહ ભય મોહ બસ સબ નર નાહા મુનિ સમીપ દેખે દો ભાઈ લગે લલકી લોચન નિધિ પાઈ અને સીતાજીએ ઉડતી નજરે ચારે બાજુ જોયું અને પછી મુનિ વિશ્વામિત્ર મુનિની બાજુમાં એમ કે બે ભાઈઓને બેઠેલા જોયા એમાં રામચંદ્રને જોયા ત્યારે એમ કે સીતા માતાની નજર ત્યાં આગળ પોતાની નિધિ પોતાનો ખજાનો પામી ગયા હોય એવી રીતે ત્યાં એમની નજર ત્યાં આગળ અટકી ગઈ પરંતુ સીતાજી જોઈ ન શક્યા ત્યાં બહુ લાંબુ કારણ કે એમ કે ગુરુજન લાજ સમાજ વડ દેખી સી અસકુચાની લાગી બિલોકન સખીન તન રઘુવીર હી ઉરાની ગુરુજનો ત્યાં છે ગુરુજનોનો અર્થ કે એક તો ગુરુ પણ કહી શકાય કારણ કે સતાનંદજી પણ ત્યાં છે
विश्वामित्र पण गुरु छे, विश्वामित्र पण त्यां छे एम के के, अने गुरुजन एटले के गुरु एटले वडील, वडील जनो एम के बधा वडीलो अहींया बेठा छे, अने एम के आटलो मोटो समाज छे, आखी जनकपुरी त्यां आगळ आई छे, एटले सीता माता ने संकोच थयो अने रामनी जोड सामे जोई लीधु अने पोतानी सखीओ थी ते सखीओनी इनो शरीर तरफ एमना तरफ जोवा माड्या, पण हृदयनी अंदर रघुवीर छे। राम रूप रुसिय छबि देखे नर नारिन परिहरिनि बेसे सोचै सकल कहत सकुचाई विधि सन विनय करहि मन माहि हरु विधि बेगि जनक जड़ताई मति हमारी असि देहि सुहाई बिनु विचार पनु तजि नर नाहु सिय राम कर करे विवाहु जगु बल कहि भाव सब काहु हटकी ने अंतर दाहु एहि लाल सामगन सब लोगु बरु सावरो जानकी जोगु। बधाए रामजी ने जोया, सीता ने जोया, अने बधा मनमान मनमा विचार करवा माड्या के आ एम के जनकनी जे जड़ता छे के जे धनुष्य तोड़े तेने ज मारी दीकरी आपवानी, आ जड़ता एम के काढ़ी नाखे, आ बधा एमनो आ विचार काढ़ी नाखे एम के, अने आवी कोई हठ राखे नहीं, अने आ आ आ रामजी जोड़े सीता ने परणावी दे एवी बधा नगरवासीओनी बधानी एम के एवी एवी इच्छा એનો વિચાર આવે છે બધાને, બધા મનમાં મનમાં આવા વિચાર કરે છે કે રાજાએ કોઈ બીજો વિચાર કરવાની જરૂર જ નથી, બસ રામજી જોડે એમ કે સીતાનું લગ્ન કરાવી દે એમ કે, અને બરો બરો સાંવરો જાનકી જોગું, આ વર સાંવરો વર છે એ જાનકીને યોગ્ય જ લાગે છે અમને એમ કે। તબ બંદી જન જન ક બોલાય बिरदावली कहत चली आए कनुप जाय कहूं पन मोरा चले बात यहर सुन तोरा बोले बंदी बचन बर सुनहु सकल मही पाल पन भी देह कर कही हम पूजा उठाई विशाल। એ વખતે જનક જનક રાજાએ બંદીજનોને બોલાવ્યા અને બંદીજનો બધા બિરદાવલી એટલે કે રાજાની ને વંશની એમના વંશની કીર્તિ ગાતા ગાતા એનો બંદીજન આવ્યા। આ બંદીજન એટલે ચુડવાઈ, બંદીજન એટલે ભાટલો, ભાટ એનો પેલા બંદીજન એટલે કેદીઓ નહીં, એનો ભાટ લોકો એમ કે જે બિરદાવલી ગાતા હોય એનો, જેને આપણે બોલા એ લોકોને બોલાવવા પડે, પછી એ લોકો આવે અને વંશની કીર્તિ ગાય, જેને ત્યાં એનો જેને ત્યાં બોલાયા હોય એ એ એ વ્યક્તિની કીર્તિ ગાય, એનો એ બધાને બંદીજન અથવા તો ભાટજન કહેવાય। હવે તો કોઈ બંદીજન ને ભાટજન રહ્યા નથી, પણ હવે આપણે રિપ્લેસ કર્યા છોટુભાઈ એમને એમસી થી, એને એમસી કહેવાય કે હવે આ જે આપણે બોલાવીએ ને જે બહુ વખાણ કરે બધા જેને બોલાયા હોય એને આપણે એમસી કહીએ, અથવા તો પછી સિંગર્સ હોય બધા એનો સિંગર્સ આપણે બોલાવીએ, ગાવા વાળાને બોલાવીએ, એ લોકો આવીને પછી એમ કે એનો ગાય વખાણ કરે, કીર્તિ ગાય, એનો સોંગ ગાય જે ગાય, પણ એમ કે આ બંદીજન ભાટજન એમ કે હવે રહ્યા નથી। એ લોકો તે વખતે આવ્યા અને પછી એને બોલે બંદી બચન બર સુનહુ સકલ મહી પાલ પણ બિદેહ કર કયમ ભુજા ઉઠાઈ વિશાલ। અને આ ભાટ લોકોએ આવીને કીધું કે અમે હાથ ઊંચા કરીને કહીએ છે કે જનક રાજાની જે પ્રતિજ્ઞા હતી એ અમે જાહેર કરીએ છે એમ કે જે આ ધનુષ્યને તોડશે એમ કે એવી જનક રાજાની પ્રતિજ્ઞા છે એને એમ કે ત્રિભુવનનો જય અને વૈદેહી એમ કે એટલે સીતા જીત એમ કે પ્રાપ્ત એનો થશે। અને એ પણ એમ કે એનો ભુજ ઉઠાય, ભુજ ઉઠાયનો એક અર્થ થાય છે કે અમે આ આ સત્ય કહીએ છીએ, જે કહીએ છે તે સત્ય કહીએ છીએ, આપણે પણ નથી કોર્ટમાં, કોર્ટમાં ભુજ ઉઠાઈને જ કહે છે ને, પણ આપણે જરા આટલો જ ભુજ ઉઠે એમ કે
આ લોકો ભૂજ ઉઠાય એટલે આપણે બાપુ આપણને કરાવે ને એનો હરે કૃષ્ણ ભૂજ ઉઠાય એટલે એ જ વસ્તુ છે કે ભાઈ અમે અમે સત્ય કહીએ છીએ એનો ભગવાનને ઉપર ઉપર એમ ભગવાનને સાક્ષી રાખીને કહીએ છીએ જે કહીએ છીએ તે સત્ય કહીએ છીએ નૃપ ભુજ બલુ બિધુ શિવ ધનુ રાહુ કરુ કઠોર બિદિત સબ કામ રાવણ ભાનુ મહાબટ ભારે એક સરાસન ગવહિ સિધારે સોઈ પુરારી કો નંડુ કઠોરા રાજ સમાજ આજ જોઈ તોરા ત્રિભુવન જય સમેત બૈ દેહી ચંદ્રમા જેવું છે નૃપ ભુજ બલુ બીધું એટલે એમ કે ચંદ્રમા જેવું છે પણ તમે બધા યાદ રાખજો કે તમે ચંદ્રમા જેવા છો એમ કે તો આ ધનુષ્ય જે છે શિવનું ધનુષ્ય એ રાહુ છે કારણ કે રાહુ ચંદ્ર ને ગ્રસી લે છે એટલે આ ધનુષ્ય તમારું એમ કે બળને ગ્રસી લેશે એમ કે તમે બધા યાદ રાખજો એમ કે એનો કારણ કે એ પણ આ ધનુષ્ય કઠોર છે ગરુ એટલે બહુ ભારે છે એ બધા જ એમ કે તમે બધા જ જાણો છો રાજાઓ એમ કારણ કેમ રાવણ બાનુ મહાભટ ભારે દેખી સરાસન ગવહી સિધારે એટલે કે રાવણ અને બાનુ બાણુ એટલે બાણાસુર રાવણ અને બાણાસુર એ બંને આ જગ્યાએ આયા હતા પણ આ ધનુષ્યને શિવજીના ધનુષ્યને જોઈ અને ગવહી સિધારે ગવહી સિધારે નો એક સીધો સાધો અર્થ થાય કે આ જોઈને ચાલતા થયા અમે કહે કે ભાઈ એનું આયા જોયું અને પછી તો અહીંયા આપણો કઈ મેળ પડે એવો નથી રાવણે એવું કહી દીધું ચાલતો થયો અને બાણાસુર પણ એમ કે આવીને ચાલતો થયો એમ કે સોઈ પુરારી કો દંડ કઠોરા રાજ સમાજ આજુ જોઈ તોરા ત્રિભુવન જય સમેત બૈ દેહી વિનહી વિચાર બરઈ હટી તેહી ભાટ લોકો આગળ કે છે કે એને એને જે કોઈ તોડશે આ સમાજની અંદર એમ કે એને બિનહી વિચાર એનો સીતા માતા કોઈ પણ આગળ વિચાર કર્યા વગર સીતાજી એમના એનો આ ગળામાં જય માળ એનો પહેરાવશે એમ કે જો જે કોઈ તોડી શકશે તેને આવી પ્રતિજ્ઞા સાંભળીને બધા રાજાઓ બધા અભિલાષા કરવા માંડ્યા કે ભાઈ અમને મળે અમને સીતા મળે સુની પન સકલ ભૂપ અભિલાષે ભટ માની અતિશય મન માકે પરિકર બાંધી ઉઠે અકુલાઈ ચલે ઈષ્ટ દેવન સિર નાઈ ઉઠઈન ચલહી લજાઈ મન ઉપાઈ બટ બાહુબલુ અધિકુ અધિકુ ગુરુ આઈ બધા રાજાઓ ઉઠ્યા બરાબર એમ કે એનો પરિકર બાંધીને એમ કે એનો કચકચાવી અને એમ કે પોતાના ઈષ્ટ દેવનું સ્મરણ કરી અને ધનુષ્ય એની તરફ એમ કે ચાલ્યા તમકી તાકી એટલે એકદમ તમ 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 એનો તમ તમાટથી રોષથી આવેગથી એમ કે કચકચાવીને એમ કે ધનુષ્યને પકડ્યું એમ કે અને ઉઠાવવાની કોશિશ કરી પણ કોઈથી એમ કે ધનુષ્ય એનો હાલતું નથી જીન કે કછુ બિચાર મન માહી ચાપ સમીપ મહી પન જાય જે કોઈ થોડાક વિચારવંત લોકો હતા વિચારવંત રાજાઓ એ વિચારવંત રાજાઓ તો ચાપની નજીક ધનુષ્યની નજીક જતા જ નથી કારણ કે એમને થયું કે રાવણ બાનુ મહાભટ ભારે દેખી સરાસન ગવહી સિધારે જો રાવણ અને બાણાસુર એને જોઈને ચાલવા માંડ્યા હોય તો એમ કે એનો આપણે ત્યાં જઈને એમ કે આપણી એનો હસી કરાવી નથી એમ કે ભૂપ સહસ્ર દસ એ કહી બારા લગે ઉઠાવન કરઈ ન તારા ડગઈ ન સંભુ સરાસન જૈસે
कामी बचन सती मनु जैसे। भूप सहस्त्रदस नो अर्थ थाय के दस हजार राजाओ एक साथ धनुष्य ने उठावानी कोशिश करे छे, पण धनुष्य एम के बिल्कुल हालतु पण नथी, एक तल ना एना जेटलू ऊंचू पण एम के थतु नथी। बापू के छे के इनो आ धनुष्य एम के आ उठतु केम नथी एम के, तो के छे के आटला बधा राजाओ छे, आटला बधा बळवान राजाओ छे, इनो रावण ने बानासुर तो केटला बधा एम के बळवान केवाय एम के, અને આ બધા રાજાઓ અહીંયા જે આવ્યા હતા તે પણ બળવાન હતા, પણ એમ કે બધા પોતાના ઈષ્ટદેવને યાદ કરીને જતા હતા, એમ કે કોઈએ પોતાના ગુરુને યાદ કર્યા નહીં, એમ કે એટલે કે ઈષ્ટદેવને યાદ કરવાના નહીં એવું નહીં, ઈષ્ટદેવને પણ યાદ કરવાના અને ગુરુને પણ યાદ કરવાના, એમ કે એનો છેલ્લે જયારે રામજી એનો એ કરે છે ત્યારે એનો આવે છે કે રામ એનો બાપુએ એ વાત કરી હતી કે ધનુષ્ય પાસે જઈ અને રામજીએ પછી છેલ્લે પ્રણામ કર્યા ત્યાં, એમ કે એનો ધનુષ્યને પ્રણામ કર્યું કે એમ કે બીજા કોઈને પ્રણામ કર્યા, કે ગુરુને તો પ્રણામ કરીને જ આવ્યા હતા ત્યાં વિશ્વામિત્ર તો બાજુ, અને ગુરુએ કીધું પછી જ ઉઠેલા હતા એમ કે એનો, પણ એમ કે જે ધનુષ્ય હતું બાપુ કે છે, અને આ રામાયણમાં નથી, પણ એમ કે ધનુષ્ય હતું એ ધનુષ્યની નીચે છોટુભાઈ શિવજી બેઠેલા હતા, અને શિવજી પકડી રાખે છે ધનુષ્યને, એ ધનુષ્યને પછી કોણ રાજા ઉઠાવે એવું એવું એ ધનુષ્ય પોતે જ એટલું બધું ભારે હતું કે એમ કે સીતા માતા કે પરશુરામજી એમ કે શિવજી એવા રામજી એવા કોક જ ઉઠાવી શકે, એમ કે છતાંય શિવજીને થયું કે મારે કોઈ ચાન્સ લેવો નથી, કારણ કે મેં વચન આપેલું છે જનકને કે આ જે ઉઠાવશે તેની જાતે, અને કદાચ રાવણ જેવો કોઈ આવીને ઉઠાવી જાય, પણ એટલે જઈને એમ કે શિવજીએ પકડી રાખેલું, તે શિવજીને રામજીએ જોયા, ઓ તમે અહીંયા છો એમ કે, એટલે પહેલા રામજીએ પછી શિવજીને પ્રણામ કર્યા અને પછી ધનુષ્ય એનું તોડ્યું, પણ એ આગળ આવશે એનું। भूप सहस्र दस एक ही बारा लगे उठावन डरई न टारा, डरई न शंभु सरासन कैसे, कामी बचन सती मनु जैसे, सबन पभय जो भूप हासी, जैसे बिनु विराग सन्यासी, इरति बिजय बीरता भारी, चले चाप कर बर बस हारी, श्रीहत भय हारी ही राजा, बैठे निज निज जाई समाजा, रुपन बिलो की जनकु अकुलाने, बोले बचन रोस जनु साने, दीप दीप के भूपति नाना, आए सुनी हम जो पनुठाना, देव धनुज धरी मनुज शरीरा, विपुल भीर आए रण धीरा, कुवरी मनोहर विजय बड़ी, कीरति अति कमनीय पावनी हार बिरंचि जनु, रचे उन धनु दमनीय। બધા રાજાઓ એક પછી એક ઉઠ્યા, બધા બધાએ ધનુષ્યને ઉઠાવવાની કોશિશ કરી, કોઈથી ધનુષ્ય ઉઠતું નથી, તોડવાની વાત તો એનો ચાપ ચડાવવાની વાત તો બાજુ પર, એમ કે એટલે આ બધું જોયું અને પછી જનકજીથી રહેવાયું નહીં, કારણ કે જનકજીને થયું કે આ કોઈ રાજાઓ એને તોડી નથી શકતા, તો એમ કે મારી એનો દીકરી કુંવારી રહી જશે એમ કે, અને પોતાની દીકરીના દુઃખને લીધે કે જનક રાજામાં થોડો રોષ એનો આવી ગયો, કારણ કે એમને એવું થયું મારી દીકરી હવે કોઈ તોડી નથી શકતું, કોઈ ચડાવી નથી શકતું, કોઈ એને ઉઠાવી નથી શકતું, એમ કે તો મારી દીકરી એમ કે કુંવારી રહી જશે, એટલે રોષમાં પછી જનક રાજા થોડા શબ્દો બોલે છે, દીપ દીપ કે ભૂપતિ નાના, આએ સુની હમ જો પન ઉઠાના, દેવ ધનુજ ધરી મનુજ શરીરા, વિપુલ વીર આએ રણ ધીરા, કુંવરી મનોહર વિજય બડી, કીરતિ અતિ કમનીય પાવની હાર બિરંચી જનુ, રચ્યું ધનુ દમની। આ ધનુષ્યને દમન કરી શકે એવો, ચડાવી શકે એવો, તોડી શકે એવો
विधाता एम के अने मारी दीकरी ने प्राप्त करी सके वो कोई पुरुष एम के विधाता इन रचना करी नथी एम के अने आगर बोल्या काहू का ही अहुला बनवावा काहुन संकर चाप चढ़ावा रहु चढ़ाव बतोर भाई तिलु भरी भूमि न सके चढ़ाई अब जानी को माथे बट मानी बीर बीन मही मैं जानी तजहू आस निज निज गृह जाऊ लिखा न विधि भाई दे विवाहु सुकुत जाई जो पनु परिहरऊ कुआरी कुआरी रहू का करू जो जन ते बुनि भट भूमि भाई तो पनी करी हो ते न साई जनक बचन सुनी सब नर नारी देखी जान की बे दुकारी माखे लखन कुटिल भाई भोए रद पट पर कत नय नरी सोए लगे बचन जनु बान नाई राम पद कमल सिरु बोले गिरा प्रमाण जनक जी आगड़ के छे कहू काही यह लाभन बावा काहुन शंकर चाप चढ़ावा आओ लाभ कोने एम के जे आखा त्रिभुवन नी अंदर विजय मड़े जानकी मड़े एम के आ लाभ कोने ना गमतो एम के पण एम के इनो कोई पण संग इनो शिवजी ना धनुष ने चढ़ावी ना सक्या चढ़ावानी वात तो बाजू पर एम के चढ़ाऊ तोरब भाई इनो चढ़ावानी अने तोरवानी वात तो बाजू पर पण तील भरी एम के एक तल भरी भूमि थी एम के ने ऊंचू पण नथी करी सक्या हवे मने एवुं लागे छे के आखी पृथ्वी ए वीर विहीन थई गई छे कोई आवे पोताना बड़नु अभिमान करसो नहीं कोई मोटी मोटी वातो करसो नहीं एम के आवे बदा पोत पताने घेर जाओ एम के तमने वैदेही मड़े नहीं सीता मड़े नहीं अने एम के इनो मने उ लागे छे के विधाताए सीताजी नु लग्न विवाह लख्यो ज नथी एम के इनो अने जो कदाच हूँ मारी प्रतिज्ञा तोड़ू के भाई आवे प्रतिज्ञा ने बदलू एम के इनो तो एम के इनो मारो सुकृत जाए मारो पुण्य जाए अने जो एम के मारी प्रतिज्ञा चालू राखू तो एम के कोई छे नहीं इने तोड़वा वारो एटले मारी दीकरी कुंवारी रही जाए हूँ शू करूँ एम के पण जो मने आवी खबर होत के आखी पृथ्वी पर कोई हवे वीरज बच्यो नथी तो एम के हूँ आवी प्रतिज्ञा करी अने मारी हसी ना करावत एम के इनो एटले जारे एमने एवुं कह्युं के जो जानते हूँ बीनु भट्ट भूमि भाई आखी पृथ्वी इनो भट्ट वगरनी वीर वगरनी एम के थई गई एवं जानतो हो तो आ प्रतिज्ञा न करत पण आवु जारे बोल्या त्यारे लक्ष्मण जी ऊंचा नीचा थई गया के आ जनक जी आवु केवी रीते कही सके के आखी पृथ्वी पर कोई वीर नथी एनो अहीं बबे वीर बैठा छे इनो रघुवीर तो वीर छे ज પણ રઘુવીર ને તકલીફ ના લેવી હોય તો હું ય બેઠો છું બબે જન્મે બેઠા છે અને એમ કે આ જનક આવું કેમ બોલે છે એમ કે જનક માખે લખનુ કુટિલ ભઈ બોહે રદ પટ પર કત નયન રી સોહે કહી ન સકત રઘુવીર ડર લાગે બચન જનુ બાન नाई राम पद कमल सिरु बोले गिरा प्रमाण एमनी इनो एमनी इनो प्रकृति आम तेम फरकवा माड़ी एम के नयन राता थई गया आंख लाल लाल थई गई के इनो जनक जी आऊ केवी रीते बोली सके अमे बधा अमे बेव जन बैठा छे त्यां आगळ इनो अने अहींया खास एक शब्द छे छोड़वाई कहत न सकत रघु बीर अपने वात थई थी आगळ के तुलसीदास जी गमे त्यारे कोईना माटे जे शब्द लखे कोई पण शब्द ज्यां ज्यां तो ए शब्दनी पाछळ कोई ने कोई अर्थ छुपायेलो होय अहींया एम के जनक जी ए कीधुं के वीर वगरनी भूमि थई गई वीर वगरनी भूमि थई गई के आखी पृथ्वी पर कोई वीर बच्यो नथी एटले अहींया तरत तुलसीदास जी ए लख्युं
कही न सकत रघुवीर डर। रघुवीर तो बैठा छे एम कीर्तन में, शुं क्यांथी कहो छो वीर वगरनी धरती थई गई। कही न सकत रघुवीर डर लगे बचन जनुवा, नाई राम पद कमल सिरु बोले गिरा प्रमाण। लक्ष्मण जी ने इनू राम जी नो थोड़ो डर लागे छे के हुं कईक बोलीश तो पाछा एम के राम जी एम के कईक मने कहेशे, पण छता एक बाजु रहेवातुं नथी एटले एम के इनू छता लक्ष्मण जी पछी तो बोले छे कारण के रहेवातुं नथी। रघुवंशी न महुं जह कोई होई, ते समाज अस कही न कोई, कही जनक जसी अनुचित बानी, विद्यमान रघुकुल मनि जानी, सुनऊ बानु कुल पंकज बानु, कहऊ सुभावन कछु अभिमानु, जो तुम्हारी अनुशासन पावो, कंदु कैव ब्रह्मांड उठावो, काचे गट जिमिदारो फोरी, सकऊ मेरु मूलक जिमि तोरी, तव प्रताप महिमा भगवान, को बापुरो पिनाक पुराण, नात जानी अस आयस होऊं, कौतुक करौ मिलो किय सोऊं, कमल नाल जिमि चाप चढ़ाओ, जो जन सत प्रमाण लै दावो, तारो छत्र कदंड जिमि तव प्रताप बलनाथ, जो न करो प्रभु पद सपत, करन धरो धनुमात। लक्ष्मण जी कहे छे रघुवंशी न मह जह कौ होय, रघुवंशियों माथी एक पण जन होय एटले रघुवीर तो छे हुं छु, पण हजी तो बीजा बे घेर छे भरत ने एम के शत्रुघ्न एम के, एटले ए चार माथी कोई पण होय कोई पण समाज मा त्यां कोई आवुं कही न सके के पृथ्वी पर कोई वीर नथी एम के, यू नो। एटले जनक जनके एम के अनुचित वाणी कीधी, खोटी वाणी कीधी, यू नो, उचित वाणी न कहेवाय के तमे अहीं बैठा छो अने छता एम के पृथ्वी पर कोई भट्ट नथी कोई वीर नथी एम के, यू नो। एटले यू नो लक्ष्मण जी ने भगवाने रोके, लक्ष्मण जी तमे जरा शांत था बोलशो नहीं बहु एम के, अने तेमाय खास जनक जनक ना करशो, कही जनक जसी अनुचित बानी। आ जनक जनक ते केम लगाड्यू छे एम के, आपणा ससरा थवाना छे, ससरा ने जनक जनक कहेवाय के जनक जी केहू जो एम के, अने तू के छे कही जनक जसी अनुचित बानी, विद्यमान रघुकुल मनि जानी। એટલે એમ કે તું જનક જનક ના કરીશ, જરા આપણા સસરા થવાના છે જનકજી કે એમ કે, અને લક્ષ્મણજી પછી આગળ બોલ્યા, ભલે ભલે કહે છે ભલે રામજી, પણ આગળ પાછું કીધું કે સુન હું ભાનુ કુલ પંકજ ભાનુ, કહું સુભાવન કછુ અભિમાનુ, જો તુમારી અનુશાસન પાવો, કંદુ કૈવ બ્રહ્માંડ ઉઠાવો, काचे गट जिमिदारो फोरी, सकऊ मेरु मूलक जिमि तोरी। हे राम जी, जो तमारी मने आज्ञा प्राप्त थाय तो एम के कंदुक इव ब्रह्मांड उठाओ, आखा ब्रह्मांड ने हूँ कंदुक, कंदुक एटले के बोत नानो नानकटो दड़ो होय ए दड़ानी जेम एम के इनो आखा ब्रह्मांड ने उठावी लो, આમે આખું બ્રહ્માંડ મારા શિર ઉપર જ છે એમ કે પૃથ્વી આખી મારા શિર ઉપર છે, એટલે એમ કે એનો આખા બ્રહ્માંડને હું દડાની જેમ એમ કે ઉઠાવી લઉં, અને પછી કાચે ઘટ જીમી ડારો ફોરી, જેમ પેલું એનું માટલું હોય એનું આપણા માટીનું, એ માટીના માટલાને જેમ ફોડી નાખીએ એવી રીતે આખા બ્રહ્માંડને હું એમ કે નાખીને ફોડી નાખું, એટલું તાકાત એમ કે મારામાં છે, મારામાં નહીં તમારા પ્રતાપ ને લીધે એમ કે કાચે ઘટ જીમી ડારો ફોરી, સકઉ મેરુ મૂલક જીમી તોરી। મેરુ પર્વત છે, એ મેરુ પર્વત ને હાથમાં લઈને આપણે મૂલક, મૂલક એટલે મૂળો,
આપણે હાથમાં લઈને મૂળો કેવી રીતે તોડી નાખીએ, એવી રીતે મેરુ પર્વતને લઈ અને મૂળાની જેમ તોડી શકું, એ એવી એમ કે એટલી મારામાં તાકાત છે, કેવી રીતે તમારા પ્રતાપથી. તવ પ્રતાપ મહિમા ભગવાના કો બાપુરો પિનાક પુરાના. આ પિનાક, ધનુષ્યનું નામ, શિવજીના ધનુષ્યનું નામ પિનાક હતું. આ પિનાક નું તો બાપરો પિનાક કહેવાય, એને પુરાણો બહુ જૂનું થઈ ગયું. કેટલા વખતથી શિવજીએ વાપર્યું નહીં, પરશુરામજીને આપ્યું, પરશુરામે વળી પાછું જનક રાજાને સાચવવા માટે આપ્યું, પડી પડીને ધૂળ ખાઈ અને જૂનું થઈ ગયું છે. એ જૂના ધનુષ્યને તોડતા મને કેટલી વાર લાગે એમ કે કઈનો. નાથ જાની અસહાય સુહું કૌતુક કરો બિલોકીય સોં કમલ નાલજી મિચાપ ચડાવો જો જન સત પ્રમાણ લઈ ધાવો. અને આ બાપડા પિનાક ને, જૂના પિનાક ને હું કમલ ની ના, એટલે કમલ નાલ એટલે કમળ હોય એની દાઢી હોય ને, કમળ ની દાઢી એ કેટલી બધી કોમળ હોય, યુ નો, એ કમળ ની દાઢી ને જાણે હું ચડાવતો હોય ને, એવી રીતે આ ધનુષ્ય ને હું જરાક વાર માં હું ચડાવી દઉં એમ કે કમલ નાલ જીમી ચાપ ચડાવો સો જન જન સત પ્રમાણ લઈ ધાવો. 100 યોજન સુધી એને હું ઉચકીને દોડી જાઉં એટલી તાકાત તમારા પ્રતાપથી મારામાં એમ કે છે, યુ નો. અને આ એને તોડવાનું છે ને, કારણ કે આ પ્રતિજ્ઞા તો શું છે, જે ધનુષ્યને તોડે તે, એનું ધનુષ્યને ઊંચકવાનું ખરું, ચાપાઈ ચડાવવાની ખરી, પણ પ્રતિજ્ઞા તોડવાની છે. તો કે હું એને કેવી રીતે તોડું? છત્રક દંડ. છત્રક દંડ એટલે બિલાડીનો ટોપ. આપણે છે ને અમુક પેલી નાની વનસ્પતિ થાય એને આપણે કહીએ આ બિલાડીનો ટોપ છે એમ કે એનો, આ બિલાડીના એનાથી પેદા થાય એમ કે એવું કહેવાય છે એનું. એટલે એમ કે એને જે રીતે આપણે તોડી નાખીએ બિલાડીનો ટોપ જે હોય મશરૂમ, એનો એની જીતે એમ કે હું એને હું તોડી નાખું એમ કે. તોરો છત્રક દંડ જીમી, પણ એ પણ કેવી રીતે? તવ પ્રતાપ બલનાથ જો ન કરો પ્રભુ પદ સમત કરન ધરો ધનુમા. તમારા પ્રતાપથી હું આ બધું કરી શકું, પણ જો કદાચ ન કરી શકું તો ભગવાન આજથી હું એમ કે હાથમાં ધનુષ્યને એનો એનો ભાથો એમ કે રાખું નહીં, ધનુષ્યને બાન રાખું નહીં, ભાથો નહીં રાખું એમ કે એનો. એવી રીતે લક્ષ્મણ એમ કે ગુસ્સે થઈને બોલે છે. લખન સકોપ બચન જે બોલે ડગમગાઈ મહિની ગજ ડોલે. લક્ષ્મણજી આટલું બધું કોપથી કે બોલ્યા, એનો ગુસ્સે થઈને બોલ્યા, તો એ એમના બોલવાથી એમ કે ડગમગાની મહી, એટલે મહી એટલે પૃથ્વી, પૃથ્વી ડગમગવા લાગી, અને દિગ્ગજ દિશાઓના હાથી એમ કે એનો ડોલવા માંડ્યા એમ કે એનો. પણ બાપુ કે આટલા દિશાઓના હાથી ડોલવા માંડ્યા, પૃથ્વી ડોલવા માંડી, પણ એમ કે એનો ન તો ધનુષ્ય હાલ્યું, ન તો રામજી ત્યાંથી હાલ્યા, ન તો વિશ્વામિત્ર ને જરા કોઈક અસર થઈ એમ કે એનો. આ બધાને કઈ કોઈ કઈ અસર નથી એમ કે. સકલ લો, આ બીજા બધાને અસર થઈ. સકલ લો સબ ભૂપ ડરાને એકદમ હરસ થયો. કેમ હરસ થયો? તો કે ઓ જો લક્ષ્મણજી તોડી શકતા હોય એનો, અને આ તો પછી રામજી નું તો મારે સવાલ જ નથી. હું શુક્રવાર ચિંતા કરતી હતી પુષ્પક વાટિકામાં કે ભાઈ એનો કે આ કોમળ રામજી થી એમ કે ધનુષ્ય તૂટશે, અહીંયા તો આ લક્ષ્મણજી કહે છે હું તોડી નાખું અને 100 યોજન સુધી દોડીને લઈ જઉં. પછી એમ કે એટલા માટે અહીંયા કે જે સિંહ હિ હરસુ, સીતા માતાને હર્ષ થયો અને જનક ને સંકોચ થયો કે અરે રામજી ને લક્ષ્મણ બેઠા છે અને હું આટલું બધું શું કરવા બોલી ગયો. પણ હવે આ બધું શું થાય કે આપણને કઈ કઈ ચડે ને જુસ્સો ત્યારે બોલી નાખીએ, પછી થાય કે હું શું કરવા બોલ્યો એનું, આના કરતા ચૂપ રહ્યો હોત તો સારું થાત. પણ હવે જે પેલો રોષ, અને રોષ એટલા માટે હતો કે દીકરી કુંવારી રહી જશે, એટલે એ રોષ હતો એના લીધે બોલી ગયા. પણ પછી હવે સંકોચ થાય છે કે રામજી ને લક્ષ્મણજી ના હોવા છતાંય બાપુ એનો અર્થ એક એવો પણ કર્યો એમ કે
કે જનક રાજાને તો ખબર જ હતી કે આ તો બ્રહ્મ છે, વિશ્વામિત્રને પહેલા મળવા આવ્યા ત્યારે જ કીધું કે આ આ બ્રહ્મ આવે છે, એમ કે અવતાર લઈને નર નારાયણ થઈને એમ કે આવ્યા છે, એટલે એમ કે જનક રાજાને તો ખબર જ હતી કે આ આ બ્રહ્મ છે. અને એટલા માટે જનક રાજા બોલ્યા કે પૃથ્વી ઉપર વિરંચીએ વિધાતાએ કોઈ એવો જન્માવ્યો નથી કે જે આ ધનુષ્યને તોડી નાખે એવું, કારણ કે આનો જન્મ નથી થયો. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકાર, એટલે જે બોલ્યા જનકજી એ બરાબર જ બોલ્યા છે, એમ કે એનો જનકજી નો આશય જ હતો કે હું કઈક થોડું ઉકસાવી બોલી અને ઉકસાવી અને આ જે ચવડતા નથી, જે બેસી રહ્યા છે ચવડતા નથી, એમને થોડા ચળવડતા કરું, થોડા એમ કે હલાવ, એટલા માટે જ બોલ્યા હતા. નહીં તો એમને તો ખબર હતી કે આ બ્રહ્મનો એમ કે અવતાર લઈને એ લોકો આવ્યા છે. પણ વાત પણ સાચી કે પ્રગટ થયા છે, આને વિધાતાએ એ નથી કર્યા. ગુરુ રઘુપતિ સબ મુનિ મન માહી મુદિત ભયે પુનિ પુનિ પુલકાઈ. વિશ્વામિત્ર પણ એમ કે એ થોડા ખુશ થયા. એકચ્યુઅલી તો રામજી પણ થોડા ખુશ થયા કે બરાબર છે લક્ષ્મણ તું જે કહે છે તે બધું બરાબર છે. આજુબાજુ જે મુનિઓ હતા એ મુનિઓ પણ એમ કે ખુશ થયા એમ કે. પણ લસય નહી રઘુપતિ લખનને વારે પ્રેમ સમેત નિકટ બેઠારે. સય નહી રઘુપતિ લખનને વારે, એટલે લક્ષ્મણને રામજીએ સયનથી એટલે ઈશારો કર્યો. શું ઈશારો કર્યો? બાપુ કે ઈશારો વિશ્વામિત્ર તરફ કર્યો. લખણ તો અહીંયા બેસી જા મારી જોડે આવીને ઈશારો એનો વિશ્વામિત્ર તરફ કર્યો કે આ જ્યાં સુધી આપણને બાબા નહીં કે આપણને વિશ્વામિત્ર આપણા ગુરુ ના કે ત્યાં સુધી આપણે કાંઈ કરવાનું નથી. એટલા માટે સય નહી રઘુપતિ લખનો ને વારે પ્રેમ સમેત નિકટ બેઠારે. વિશ્વામિત્ર સમય શુભ જાની બોલે અતિ સ્નેહમય વાણી. ઉઠું રામ ભંજું ભવ ચાપા મેટું તાત જનક પરિતાપા. વિશ્વામિત્ર સમય શુભ જાની, વિશ્વામિત્ર એ જાણ્યું કે હવે આ મુહૂર્ત આ સમય આ મુહૂર્ત એનું પાકી ગયું છે. એ એનો યોગ્ય મુહૂર્તે યોગ્ય સમયે વિશ્વામિત્રએ રામ એનો કીધું રામજીને કે ભાઈ ઉઠો હું રામ ભંજહુ ભવ ચાપા, તમે હવે ઉઠો અને ભવ ચાપા. ભવ એટલે શિવ, શિવજીનું ધનુષ્ય, ચાપ એટલે ધનુષ્ય, શિવજીનું ધનુષ્ય તમે ભંજહુ એટલે હવે તોડી નાખો. અને મેટ હું તાત જનક પરિતાપા, જનકજી આટલા બધા ઉગ્ર થઈ ગયા છે, દુઃખી થઈ ગયા છે, પરિતાપ છે એમને, એમનો પરિતાપ એમ કે તમે શાંત એ કરો, હવે તમે ઉઠો. ગુરુના વચન સાંભળીને સુની ગુરુ વચન ચરણ શિરોનાવા હર સુબિ સાધુ ન કછુ ઉરાવા. ડાડે ભયે ઉઠી સહજ સુભાએ હવની જુબા મૃગ રાજ લજાએ. ઉદિત ઉદય ગિરિ મંચ પર રઘુબર બાલ પતંગ બિકસે સંત સરોજ સબ હરસે લોચન ભૃંગ. ગુરુનું વચન સાંભળી અને એનો રામજી ઉઠ્યા. ઢાઢે ભયે ઉઠી સહજ સુભાએ ઠવની જુબા મૃગરાજ લજાય, જાણે સિંહની ચાલથી એમ કે રામજી એમ કે ત્યાં એમ કે ઉઠ્યા અને એમ કે ચાલવા માંડ્યા અને ધનુષ્ય તરફ એમ કે એનો આગળ વધવા માંડ્યા. એ વખતે જે આ ફરી આ જે ઉપમા આપણે આ સમુદ્ર મંથનની જે ઉપમા હતી એવી રીતની બીજી ઉપમા અહીંયા તુલસીદાસજીએ લખેલી છે, એને આપણે એનું થોડીક ડિટેલમાં, કારણ કે એ શરૂ કરશું તો એને બહુ વાર લાગશે, એટલે એમ કે આપણે આવતા ગુરુવારે જોઈ એનું એ કરીશું. આજે આપણે 2-5 મિનિટ થોડુંક વહેલું બંધ કરીએ, કારણ કે બીજો એક કાર્યક્રમ છે, એટલે વિલ ડુ નેક્સ્ટ થર્સડે. હા, જય શિયારામ.